હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું લીલી તુવેરના ઢેકરા, જે દક્ષિણ ગુજરાતની ટ્રેડિશનલ વાનગી છે। તો એ માટે મેં આપણે અહીંયા એક વાટકી લીલી તુવેર લીધી છે, એને આપણે બાફી લઈશું। તો તુવેરને બાફવા મેં અહીંયા એક પેન લીધી છે, એમાં હું 1.5 કપ જેટલું પાણી રેડીશ ને એને ગરમ થવા દઈશું। એમાં 1 ચપટી જેટલું મીઠું નાખીશું અને આપણી તુવેરનો કલર જળવાઈ રહે એ માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ નાખીશું ને એને ગરમ થવા દઈશું। હવે એમાં લીલી તુવેર નાખી દઈશું। હવે એને આપણી લીલી તુવેર સરસ ચડી જાય ત્યાં સુધી એને ચડવા દઈશું અને ઢાંકણ ઢાંક્યા વગર જ ચડવા દઈશું। તો 8 થી 10 મિનિટ થઈ ગઈ છે અને આપણી તુવેર સરસ ચડી ગઈ છે। તો હવે આપણે ઢેકળા માટેનો લોટ તૈયાર કરીશું। તો લોટ બાંધવા માટે મેં અહીંયા એક પેન લીધી છે, એમાં હું 2 કપ જેટલું પાણી રેડીશ। હવે આપણે ગેસ ચાલુ કરી અને પાણીને ગરમ થવા દઈશું। ત્યાં સુધી આપણે એમાં મસાલા કરીશું। તો એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, 1 અડધી ચમચી જેટલી હળદર નાખીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, 1 ચમચી જેટલો કાળા મરીનો પાવડર નાખીશું અને 5 ચમચી જેટલી હિંગ નાખીશું, 2 થી 3 મોટી ચમચી જેટલા સફેદ તલ નાખીશું અને આ મેં 2 ચમચી જેટલો ગોળ લીધો છે, ઝીણો કાપીને એ નાખી દઈશું। ઢેકરામાં ગોળનો સ્વાદ સરસ આવે છે એટલે થોડો નાખવાનો છે, અને જો તમને ગળ્યો સ્વાદ ના પસંદ હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો। મેં અહીંયા 2 થી 3 લીલા મરચાં તીખા અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, એને ક્રશ કરી લીધું છે, તો એ નાખી દઈશું। આમાં લાલ મરચું નાખવા નથી, એટલે તમારે જે તીખાશ જોતી હોય એ પ્રમાણે તમારે લીલા મરચાં લેવાના। હવે આને સરસ ઉકળવા દઈશું। તો હવે આપણું પાણી ઉકળવા લાગ્યું છે, એમાં મેં 1 વાટકી જેટલું લીલું લસણ લીધું છે, તે નાખી દઈશું અને આજે આપણે તુવેરના દાણા બાફીને રાખે છે એ નાખી દઈશું। હવે પહેલા એને ઉકળવા દઈશું। હવે આપણું પાણી ઉકળી ગયું છે, એમાં આપણે ચોખાનો લોટ નાખીશું। તે મેં અહીંયા 1.5 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે અને 5 કપ જેટલો બાજરીનો લોટ નાખીશું અને 5 કપ જેટલો ઘઉંનો લોટ નાખીશું અને 2 થી 3 ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું। હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું। આપણો લોટ સરસ મિક્સ થઈ ગયો છે, હવે એને આપણે બાફવા મૂકીશું। તો એ માટે મેં અહીંયા એક લોખંડની જાડી પેન લીધી છે, એના ઉપર આપણે આપણી પેન મૂકી અને ધીમા ગેસ પર 10 થી 15 મિનિટ સુધી આપણો લોટ બફાવા દઈશું। તો 15 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સરસ બફાઈ ગયો છે। હવે એમાં આપણે લીલા દાણા નાખી દઈશું અને મિક્સ કરી અને ઠંડુ થવા દઈશું। હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો એમાં આપણે 1 નાની ડોકલી જેટલું તેલ રેડીશું અને એને સરસ મિક્સ કરી લઈશું।
થોડું ગરમ જ હોય એટલે જ મિક્સ કરી લેવાનું. તો આપણો લોટ સરસ ભેગો થઈ ગયો છે. હવે આ મારા થોડા હાથ મેં તેલવાળા કરી અને એના આપણે ઢેકરા બનાવી લઈશું. તો આ રીતે બે હાથો વડે આ મસળી અને આપણે ઢેકરાનો શેપ આપીશું. આ રીતે આપણે આવડા નાના નાના સાઈઝના ઢેકરા બનાવી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણા ઢેકરા આપણે તળી લઈશું. એક વખત તમારી કઢાઈમાં જેટલા આવે એટલા તમારે અંદર મૂકી દેવાના. અને 2 મિનિટ સુધી એક ભાગ નીચેનો ચડે ત્યાં સુધી હલાવવાના નહીં અને પછી આપણે ફેવરીશું. હવે આપણે જારાની મદદથી 2 બાજુ ફેવરી અને સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી ચડવા દઈશું. ગેસ સ્લો અથવા મીડિયમ જ રાખવાનું, ફાસ્ટ કરવાનું નહીં, નકર આપણા ઢેકરા અંદરથી કાચા રહી જશે અને ઉપરથી દાજી જશે. તો મીડિયમ ગેસ પર આપણે થવા દઈશું. 2 મિનિટે આપણે ફેરવતા રહેવાનું. તો આપણા ઢેકરા થોડા ગોલ્ડન થવા લાગ્યા છે પણ હજી થોડા આપણે ક્રિસ્પી થવા દઈશું. આ રીતે આપણે પલટાવતા રહેવાનું એટલે 2 બાજુ સરસ ગોલ્ડન થઈ જાય. તો હવે આપણા ઢેકરા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા ઢેકરા તળી લઈશું. આપણા ઢેકરા તળાય ત્યાં સુધી આપણે તેની સાથે ખાવાની ચટણી તૈયાર કરીશું. તો ચટણી બનાવવા મેં અહીંયા મરચાં 3 જેવા મરચાં લીધા છે તીખા અને 25 થી 30 લસણની કળી લઈ એની પેસ્ટ બનાવી લીધી છે. તો આપણે અહીંયા મેં એક તપેલીમાં 1 ચમચી તેલ રેડ્યું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ નાખીશું અને અડધી ચમચી જેટલું જીરું નાખીશું. જીરું તતડે એટલે આપણે આ જે લસણ મરચાંની પેસ્ટ છે તે એમાં નાખી દઈશું અને એને સરસ સાતળી લઈશું. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું આ મરચાં અને લસણનું જ નાખવાનું અને 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. સરસ આને હવે સાતળી લઈશું. તેલ છૂટે ત્યાં સુધી એને સાતળવા દઈશું. તો હવે મરચાં અને લસણ સંતળાઈ ગઈ છે તો એમાં હવે મેં આ ટોમેટો કેચઅપ લીધો છે 1 વાટકી એ નાખી દઈશું. તમે એની જગ્યાએ ટોમેટો પૂરી પણ લઈ શકો. પણ આપણે આ ટામેટો કેચઅપ નાખ્યો છે એટલે આપણે બીજા કશા મસાલા કરવા નહીં પડે. હવે એને થોડી વાર કૂક થવા દઈશું. તો હવે આપણી ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણી ચટપટી ચટણી અને ઢેકરા તૈયાર છે. તો હવે આપણે સર્વ કરશું. તો તૈયાર છે આપણા લીલી તુવેરના ઢેકરા કે વડા. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને આ એની સાથે આ ચટપટી ચટણી. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ
જરૂર કરજો. ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયો સાથે.